તમામ જગ્યાએ તુલા રાશિ વાળી વ્યક્તિ હોય ને એ એવું વિચારતી હોય. માનવી આવે એટલે માનવીય ગુણધર્મ આવે છે, માનવીય સહજ દયા, લાગણી, પ્રેમ, કરુણા આવા વિશેષ પ્રકારના તેનામાં ગુણધર્મ હોય છે. તે પોતાને દરેક ચીજોને પોતાના વિચારોથી મૂલવે છે અને એક જ રાજવે તે તોલે છે કે ખરેખર આ વસ્તુમાં શું ન્યાય છે, શું અન્યાય છે, કેવી રીતે આ વસ્તુને મૂલવી શકાય. તમામ ચીજને આવે પોતાને જ્ઞાન ઓછું હોય કે વધારે હોય, પરંતુ પોતે એક વિદ્વાન વ્યક્તિ છે તેવું વિચારી અને તમામ વાતને તે મૂલવે છે તેવો તેનામાં એક બેઝિક ગુણધર્મ હોય. માનવતા હોય, માનવતા રિલેટેડ વ્યક્તિ હોય, ન્યાય પસંદ વ્યક્તિ હોય. બીજી રીતે આપણે વાત કરીએ કે અહીંયા શુક્ર તેનો અધિપતિ થાય. હવે કલા સાહિત્યમાં પણ તેને વધુ રુચિ હોય, કલા કારીગરીમાં, કોઈ આર્ટિસ્ટિક વસ્તુમાં પણ તેને રસ હોય છે, તેવા વિષયોમાં પણ તેવા લોકો જતા હોય છે અને તેવા કલાકારી ક્ષેત્રે આગળ આવતા હોય છે. બીજી વૈભવી બાબતોના તેઓ શોખીન હોય છે. જીવનમાં માનવી આવે એટલે માનવીના મોહ, શોખ, તમામ વૈભવી બાબતો તે પણ તેને વિશેષ રૂપે વધુ ને વધુ પ્રિય હોય છે. આવા પ્રકારે તેમનો રસ પણ વૈભવી બાબતોમાં હોય છે, ન્યાયની બાબતોમાં હોય છે, માનવીય રીતે સરળતાથી જીવન જીવવું તેવી બાબતોમાં હોય છે, કલા અને સાહિત્યમાં હોય છે, કલા કુશળતામાં હોય છે, કલા કારીગરીમાં હોય છે, એક્ટિંગ વગેરે ક્ષેત્રોમાં પણ હોય છે. આવી બધી બાબતો તેના વિષય હોય. દર્શક મિત્રો, આવા સચોટ અને માહિતીસભર વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોનને પ્રેસ કરી અમારા નવા વિડીયો મેળવો.